સબસ્ક્રાઇબ કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો બીકે ન્યૂઝ ચેનલ. જિલ્લામાં 15.35 લાખ પશુઓને ખરવા મોવાસાની અપાઈ રસી. સરહદી વિસ્તારમાં ખરવાથી અનેક પશુઓના મોત થતા હાથ ધરાયું રસીકરણ. પાલનપુર પાલિકા દ્વારા છેલ્લા એક વર્ષમાં 15.67 કરોડની કરાઈ વસૂલાત. શહેરમાં હજુ પણ મિલકત ધારકોનું 15 કરોડ ઉપરાંત પાલિકાના ચોપડે બાકી. રેલવે સ્ટેશન ખાતે 26 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરશે વર્ચ્યુઅલ શિલાન્યાસ. રાજ્યના અન્ય રેલવે સ્ટેશનોની સાથે ભીડી રેલવે સ્ટેશનનો પુનઃવિકાસ યોજના અંતર્ગત શિલાન્યાસ. ધાનેરા તાલુકાના થાવર ગામના ખેડૂતે અમેરિકન બાજરીનું કર્યું વાવેતર. દવાના ઉપયોગમાં આવવાના કારણે અમેરિકામાં છે માંગ. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના ગામડાઓમાં ખરવા મોવાસા રોગને લઈ દૂધાળા પશુઓના ટપોટપ મોત નીપજતા પશુપાલકો કફોડી હાલતમાં મુકાઈ જવા પામ્યા હતા, ત્યારે પશુઓમાં ફેલાતા આ રોગને અંકુશમાં લેવા જિલ્લા પશુપાલન વિભાગ અને બનાસ ડેરી દ્વારા પશુઓનું રસીકરણ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં જિલ્લામાં 23.13 લાખ પશુઓને રસી આપવામાં લક્ષ્યાંક સામે અત્યાર સુધીમાં 15.35 લાખ પશુઓનું વેક્સિનેશન પૂર્ણ કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં આવેલ વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર સહિતના તાલુકાઓમાં દૂધાળા પશુઓમાં ખરવા મોવાસાનો રોગ ફેલાતા અસરગ્રસ્ત બનેલા અનેક પશુઓના મોત નીપજ્યા છે. પશુપાલકોની આજીવિકા છીનવાઈ રહી હોય જિલ્લા પશુપાલન વિભાગમાં હરકતમાં આવી જવા પામ્યું હતું અને પશુઓમાં ફેલાતા ખરવા મોવાસા રોગને અટકાવવા માટે પશુપાલન વિભાગના 88 તબીબ અને બનાસ ડેરીના તબીબો સહિત 1000 કર્મચારીઓની ટીમો દ્વારા ગામે ગામ રસીકરણ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જો કે જિલ્લામાં 23.13 લાખ પશુઓને રસી આપવાના લક્ષ્યાંક સામે અત્યાર સુધીમાં 15.35 લાખ પશુઓને વેક્સિનેશન કરવામાં આવ્યું છે. જો કે જિલ્લામાં ખરવા મોવાસા રોગથી અનેક પશુઓના મોત થયા હોવા છતાં તંત્રના રેકર્ડ પર માત્ર 15 પશુઓના મોત અને જિલ્લામાં માત્ર 3 તાલુકાના 5 ગામ અસરગ્રસ્ત દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં તંત્ર દ્વારા સાચી પરિસ્થિતિ પર પડદો પાડવાનો પ્રયાસ કરાઈ રહ્યો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. બનાસકાંઠા જિલ્લાના અંબાજી નજીક આવેલા કુંભારિયા ગામમાં આદિવાસી સમાજના લોકો દ્વારા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કોટેશ્વર ગામ ખાતે આવેલા કાળા ભૈરવ બાપજીનું મંદિર આવેલું છે, ત્યાં તેમની આજે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી, તો સાથે સાથે મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળા અને વિશેષ પૂજા અર્ચના કરવાના પાછળનું કારણ એ છે કે વર્ષ સારું ગયું હોય અને સુખ શાંતિપૂર્વક પરિપૂર્ણ થયું હોય ત્યારે આદિવાસી સમાજના લોકો કુંભારિયા ગામ ખાતે મેળાનું અને વિશેષ પૂજા અર્ચનાનું આયોજન કરતા હોય છે, ત્યારે ગત વર્ષ સારો અને સુખ શાંતિપૂર્વક પરિપૂર્ણ થતાં આજ રોજ કુંભારિયા ગામ ખાતે આવેલા કાળા ભૈરવ બાવજીના મંદિરમાં વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી, તો સાથે સાથે મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં પોતાના પરંપરાગત વેશભૂષા સાથે પહોંચ્યા હતા,
અને મોડી સાંજ સુધી નાચ ગાના સાથે ધૂમધામથી આ મેળાની ઉજવણી કરવામાં આવી હતી. તો સાથે સાથે કાળા ભૈરવ બાપજીની વિશેષ પૂજા અર્ચના કરી આશીર્વાદ મેળવ્યો હતો. કુંભારિયા ગામમાં કાળા ભૈરવ બાપજીનું મંદિર આવેલું છે અને દર વર્ષે ગામમાં સુખ શાંતિ રહી હોય તો અમે દર વર્ષે મેળો કરીએ છીએ અને ના સુખ શાંતિ રહી હોય તો ખાલી પૂજા જ કરીએ છીએ. આ વખતે ખૂબ સારી રીતે આખું વર્ષ સુખ શાંતિ રહી એટલે આ વખતે પણ મેળો કરવામાં આવ્યો અને ખૂબ સારી રીતે મેળો પૂર્ણ થયો અને ખૂબ માણસો આવ્યા. 132 કુટુંબ અહીં આવ્યા અને પૂજા કરી અને ખૂબ શાંતિથી મેળો પૂર્ણ કર્યો. બનાસકાંઠા જિલ્લાના થરાદ શહેરમાં આવેલ ધણીધર ભગવાનના મંદિરે 365 દીવડા અને 56 ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. થરાદમાં આવેલા ધણીધર ભગવાનના મંદિરે અન્નકૂટ અને 365 દીવડા વરદાજી સારંગજી રાજપૂત તરફથી ધરવામાં આવ્યો હતો. સેનલનગર સોસાયટી રાજપૂતવાસમાં આવેલા શ્રી ધણીધર ભગવાનના મંદિરે અન્નકૂટ અને 365 દીવડા કરવામાં આવ્યા હતા. અન્નકૂટના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા અને અન્નકૂટનો પ્રસાદ દર્શન કરવા આવેલા ભક્તોને આપવામાં આવ્યો હતો. શ્રી ધણીધર ભગવાનના મંદિરના સંચાલક લક્ષ્મણભાઈ ભગત દ્વારા ભગવાનને અન્નકૂટ ધરવામાં આવ્યો હતો, તેમજ 14ના રાત્રે ભજન સંતવાણી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પાલનપુર એરોમાં સર્કલ પર ટ્રાફિક સમસ્યાના કારણે TRB જવાનને એક કાર ચાલક વચ્ચે ઘર્ષણ થયાનો એક વિડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરના હાઈવે પર આવેલ એરોમાં સર્કલ પર ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો સમાન બની ગઈ છે. ટ્રાફિકના કારણે વારંવાર પોલીસ અને વાહન ચાલકો વચ્ચે બોલાચાલીના બનાવો બનતા હોય છે. આવો જ એક બનાવનો વિડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. આ વિડિયોમાં TRB જવાન અને કાર ચાલક વચ્ચે બોલાચાલી થઈ રહી હોવાનું દેખાઈ રહ્યું છે. એરોમાં સર્કલ પર રોજબરોજ ટ્રાફિકની સમસ્યાના કારણે વાહન ચાલકો વચ્ચે પણ આવા નાના મોટા ઝઘડાઓ થતા રહે છે. હવે એરોમાં સર્કલ પર સર્જાતા ટ્રાફિકનો કાયમી ઉકેલ તંત્ર દ્વારા લાવવો રહ્યો. પાલનપુર પાલિકા દ્વારા છેલ્લા એક વર્ષમાં 15.67 કરોડની કરાઈ વસૂલાત. શહેરમાં હજુ પણ મિલકત ધારકોનું 15 કરોડ ઉપરાંત પાલિકાના ચોપડે બાકી. રેલવે સ્ટેશન ખાતે 26 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરશે વર્ચ્યુઅલ શિલાન્યાસ. રાજ્યના અન્ય રેલવે સ્ટેશનોની સાથે ગીરડી રેલવે સ્ટેશનનો પુનઃવિકાસ યોજના અંતર્ગત શિલાન્યાસ. ધાનેરા તાલુકાના થાવર ગામના ખેડૂતે અમેરિકન બાજરીનું કર્યું વાવેતર. દવાના ઉપયોગમાં આવવાના કારણે અમેરિકામાં છે માંગ. તો જોતા રહો BK ન્યૂઝ ચેનલ. તમને ખબર છે તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો. તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે? ત્યારે તમારી સેવામાં હાજર છે આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ, અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત. આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ. પારિવારિક સ્ટાફની સેવા એવી કે ઘરના માહોલની પણ ગરજ સારે. 24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ. હોસ્પિટલનું પૂરું સરનામું શું? આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો? શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો? શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો? શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો? શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો? શું આપ દાદર ખરજુ કે ગુમડાથી પરેશાન છો? શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો? શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો? આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી ડર્મા રોલર, કેમિકલ પીલિંગ, ફેસ રેજ્યુએનેશન, ડર્મા પેન, સ્કિન ટાઈટનિંગ, વેમ્પાયર ફેસ લિફ્ટ જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો. ઉત્તર ગુજરાતની એકમાત્ર ફૂલી લેટેસ્ટ સ્કિન એન્ડ કોસ્મેટિક ક્લિનિક ડોક્ટર અનિતા સ્કિન એન્ડ કોસ્મેટિક ક્લિનિક, ગાયત્રી મંદિર સામે ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99-250-91-438, 99-250-91-439. વિરામ બાદ સ્વાગત છે. પાલનપુર નગરપાલિકાની વેરા વસૂલાત શાખા દ્વારા ચાલુ વર્ષે રહેણાંકને કોમર્શિયલ મિલકતોના બાકી રહેણાંની વસૂલાત કરવા આક્રમક વેરા વસૂલાત ઝુંબેશ ચલાવવામાં આવી હતી, જેમાં બાકીદાર મિલકત ધારકો પાસેથી રૂપિયા 15.67 કરોડ ઉપરાંતની વસૂલાત કરી પાલિકાને આર્થિક સદ્ધર કરવામાં આવી છે, તેમજ પાલિકાનો બાકી કરની ભરપાઈ ન કરનાર રીઢા બાકીદારોની મિલકતો સીલ કરવાની સાથે મકાનોના નળ કનેક્શન કાપવામાં આવ્યા હતા. પાલનપુર શહેરમાં રહેણાંક તેમજ કોમર્શિયલ મળી 64,440 મિલકતો પાલિકાના ચોપડે નોંધાયેલી છે, જેમાં કેટલાક મિલકત ધારકો નગરપાલિકાનો કર નિયમિત ભરતા ન હોય તેમજ કર ભરવામાં લાપરવાહી દાખવતા હોય, પાલિકાના મિલકત ધારકોનો ચોપડે કરોડો રૂપિયાનો કર બાકી બોલતો હોય, પાલિકાની વેરા વસૂલાત શાખા દ્વારા કરોડોના બાકી કરની વસૂલાત કરવા તબક્કાવાર શહેરમાં વેરા વસૂલાત ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં વર્ષ 2023-24 દરમિયાન 15,67,51,138ની જંગી રકમની વસૂલાત કરવામાં આવી હતી, જેમાં 1500 જેટલા રીઢા બાકીદારોને નોટિસો ફટકારવામાં આવી હતી. તેમ છતાં પાલિકાનો બાકી કરની ભરપાઈ ન કરનાર મિલકત ધારકોની 160 જેટલી મિલકતો સીલ કરવામાં આવી હતી, અને બાકી કર મામલે રહેણાંક વિસ્તારમાં 20 ઉપરાંતના નળ જોડાણ કાપી દેવામાં આવ્યા હતા. જોકે વેરા વસૂલાત શાખાએ એક વર્ષમાં આક્રમક વેરા વસૂલાત ઝુંબેશ હાથ ધરી 15.67 કરોડની માતબર વસૂલાત કરી પાલિકાની આર્થિક સ્થિતિ સદ્ધર બનાવી છે. તેમ છતાં શહેરમાં હજુ પણ 15 કરોડ ઉપરાંતનો મિલકત વેરો બાકી હોય આ બાકી કરની વસૂલાત કરવા આગામી સમયમાં ફરી આક્રમક વેરા વસૂલાત ઝુંબેશ હાથ ધરવામાં આવનાર છે. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં ગઈકાલે ચોરાયેલ બાઇક ભાભર પોલીસે ગણતરીની કલાકોમાં શોધી કાઢ્યું હતું. ગઈકાલે શનિવારના દિવસે એક યુવાને બાઇકની ચોરી કરી હતી, જેના લાઈવ ફોટો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. તેના આધારે ભાભર પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં ગણતરીના કલાકોમાં જ ભાભર પોલીસે બાઇક શોધી કાઢ્યું હતું, જેમાં બાઇક ચોરી કરનાર યુવાન ભાભર તાલુકાના મેરા ગામનો હોવાનું માલુમ પડતા તેની સામે ભાભર પોલીસે કાયદાકીય પગલાં લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. દિયોદરમાં સતત બીજા દિવસે અકસ્માતની વણઝાર યથાવત જોવા મળી રહી છે. ગઈકાલે સમી સાંજે હાઈવે વિસ્તાર પર એક શ્રમિકને ગાડી ચાલકે અડફેટે લીધો હતો, ત્યારે સતત બીજા દિવસે અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ડમ્પર ચાલકે બે બાઇક ચાલકોને અડફેટે લેતા એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. દિયોદરના કોટડા પાસે અકસ્માતની ઘટના બની છે, જેમાં દિયોદરથી જાડા તરફ જતા ડમ્પરે બે બાઇક સવારને અડફેટે લીધા છે, જેમાં દિયોદરના સરદારપુરા તરફથી આવતા બાઇક સવાર વિક્રમભાઈ ગણપતભાઈ નાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જ્યારે અન્ય ઈજાગ્રસ્તોને સારવાર અર્થે દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપીને વધારે સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યારે મૃતકની લાશને પોસ્ટમોર્ટમ માટે દિયોદર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. જોકે બનાવની જાણ પરિવારજનોને
તેમજ સ્થાનિક લોકોને થતા દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા, જ્યારે આ અંગે દિયોદર પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. દિયોદરના કોટડા પાસે સર્જાયેલા ગમખવાર અકસ્માતમાં કાળ બનીને આવેલ ડમ્પરે સરદારપુરા રવેલ ગામના વિક્રમભાઈ ગણપતભાઈ નાઈને અડફેટે લીધો હતો, જેમાં વિક્રમભાઈ ગણપતભાઈ નાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. એકના એક દીકરાનું અકસ્માતમાં મોત નીપજતા પરિવાર ઉપર અણધારી આફત ત્રાટકી પડી છે. જો કે મૃતક યુવાનના પિતાને પણ કેન્સરની બીમારી હોવાનું જાણવા મળ્યું છે. પરિવારના એકના એક મોભી દીકરાનું અકસ્માતમાં મોત નીપજતા સમગ્ર સરદારપુરા ગામ હિબકે ચડ્યું છે. દિયોદરના કોટડા પાસે ડમ્પર ચાલકે બે બાઇક સવારને અડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો અને અકસ્માત સર્જી ડમ્પર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જો કે 7 કિલોમીટર દૂર જાડા ગામ પાસે ડમ્પર ચાલક ડમ્પર મૂકી ફરાર થઈ ગયો હતો. જો કે સ્થાનિક લોકોને જાણ થતાં સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી હતી. જ્યારે પોલીસે જાડા ગામે પહોંચી ડમ્પરને પોલીસ મથકે કબજે લેવામાં આવ્યું હતું. જો કે પોલીસે ડમ્પર ચાલક સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. દિયોદરમાં પશુ હિંસાનો મામલો ગરમાયો છે અને આજે વિવિધ સમાજના આગેવાનોએ ભેગા મળીને રેલી નીકાળી હતી. બનાસકાંઠા જિલ્લાના દિયોદરના લુહારવાસમાં 4 દિવસ અગાઉ શીખ સમાજના માણસો દ્વારા લગ્ન પ્રસંગે માનતા પૂરી કરવા માટે એક બકરાની જાહેરમાં વિડીયો બનાવી બલિ ચડાવવામાં આવ્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હિન્દુ સંગઠન સાથે સ્થાનિક નગરજનો અને જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી આવ્યો હતો. જે મામલે દિયોદર પોલીસે એક ઇસમની અટકાયત કરી હતી, જેમાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યા બાદ 2 દિવસ પહેલાં દિયોદર આઝાદ ચોક ખાતે વિવિધ સમાજોના માણસો એકઠા થઈ પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરાઈ હતી. જો કે આજે સતત 4થા દિવસે પણ ગૌપ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેમાં આજે વિવિધ સમાજના આગેવાનોએ અને ગૌપ્રેમીઓની દિયોદર સર્કિટ હાઉસ ખાતે બેઠક મળી હતી અને બેઠક બાદ રેલી યોજી દિયોદર રાજવી અને પૂર્વ ધારાસભ્ય માનસીજી વાઘેલાને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં દિયોદરના રાજવીએ લોકોની રજૂઆત સાંભળ્યા બાદ આવતીકાલે ગ્રામ પંચાયત કચેરી ખાતે સર્વ સમાજના લોકો ભેગા મળીને ચોક્કસ નિર્ણય લેવામાં આવશે અને તેમની સામે પ્રશાસન દ્વારા એક્શન લેવામાં આવશે તેવી ખાતરી આપી હતી. આપણે જે બીના બની છે એ ગામને શોભા આપે એવી નથી બીના, અને જાહેરમાં આવી પશુ બલિ એણે જે કરી છે એ એને આપણે વખોડીએ છીએ. કાલે 10:30 વાગે એ લોકો જે હોય દિયોદરમાં આવ્યા છે, કોણ છે કેટલા છે એમને પણ પંચાયત ઓફિસ બોલાવીએ. ગામના આગેવાનો પણ કાલે પંચાયત ઓફિસ આવો, મીડિયા પણ પંચાયત ઓફિસમાં આવે, અને આપણે પ્રશાસનમાં આપણે PSIને કે પ્રવંત સાહેબને એમને બોલાવવા તો એમને પણ બોલાવીએ, અને દિયોદરની જનતાને આજનો જે માહોલ છે અને જે રજૂઆત છે જે દિયોદરના વરિષ્ઠ નાગરિકોની અને વરિષ્ઠ વેપારી વર્ગની અને તમામ સમાજની કે આ લોકો દિયોદરમાં ના રહેવા જોઈએ, ને અમે એના સાથે સમજશું અને આ લોકોને કાલે બોલાવી કહી ભાઈ તમે જલ્દી દિયોદરથી તમારો જે વતન છે અહીંયા જતા રહો, બસ બીજી આટલી જ વાત છે. અને તમારી વાત ગામની વાત વ્યાજબી છે, અને આવા વિડીયો જે આવ્યા છે એ ખરેખર મને તો ખૂબ દુઃખ છે આ બાબતનું. અને ગામના અને દિયોદર જેવા એક શાંતિપ્રિય શહેરમાં આવી બીના બિલકુલ ચલાવી લેવામાં આવે એમ નથી, અને અમે તમારા બધાના સાથે છો અને જેમ ગામ કહેશે એમ અમે કરશું. ભીલડી રેલવે સ્ટેશન ખાતે 26 ફેબ્રુઆરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ રીતે ઉપસ્થિત રહેશે અને રાજ્યના અન્ય રેલવે સ્ટેશનોની સાથે ભીલડી રેલવે સ્ટેશનનો વર્ચ્યુઅલ શિલાન્યાસ કરશે. બનાસકાંઠા જિલ્લાના ભીલડી રેલવે સ્ટેશનને પુનઃવિકાસ કરવાની યોજનાનો શિલાન્યાસ કરવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી 26 ફેબ્રુઆરીએ વર્ચ્યુઅલ રીતે ઉપસ્થિત રહેનાર છે, જેને લઈને ભીલડી રેલવે સ્ટેશન સત્તાવાળા દ્વારા તેની તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. ભીલડી રેલવે સ્ટેશન પર 26 ફેબ્રુઆરીએ સવારે 10:45 કલાકે ઉપસ્થિત રહેવા રેલવે તંત્ર દ્વારા જાહેર નિમંત્રણ પાઠવાયું છે. રેલવે મંત્રાલય દ્વારા અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ દેશના 554 રેલવે સ્ટેશનના પુનઃવિકાસ તેમજ 1500 રેલવે રોડ ઓવરબ્રિજ અને અંડરપાસના શિલાન્યાસ અને ઉદ્ઘાટન વડાપ્રધાનના હસ્તે કરવામાં આવનાર છે, ત્યારે ભીલડી રેલવે સ્ટેશનનું પણ અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત મુસાફરોને અદ્યતન સુવિધાઓ મળશે,
જેમાં અદ્યતન ગાર્ડન, પાર્કિંગ, વીઆઈપી વેઇટિંગ રૂમ, બુકિંગ, ઓફિસ, ટિકિટ વિન્ડો તેમજ ફૂડ ઝોનનો સમાવેશ થાય છે. ત્યારે આવતીકાલે સોમવારના રોજ ભીલડી રેલવે સ્ટેશન ખાતે પુનઃવિકાસના ખાતમુહૂર્ત પ્રસંગે રેલવેના અધિકારીઓ ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં સ્થાનિક રાજકીય આગેવાનો, પંચાયતોના સરપંચો, જિલ્લા તાલુકા સદસ્યો, વેપારીઓ, સમાજસેવકોની સૂચક ઉપસ્થિતિ રહેશે. રેલવે સ્ટેશનના ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ રીતે ઉપસ્થિત રહી રેલવે સ્ટેશનના પુનઃવિકાસ માટેનો શિલાન્યાસ કરશે. ફરી સમય થયો છે વિરામનો, અને વિરામ બાદ જોઈશું. ધાનેરા તાલુકાના થાવર ગામના ખેડૂતે અમેરિકન બાજરીનું કર્યું વાવેતર. દવાના ઉપયોગમાં આવવાના કારણે અમેરિકામાં છે માંગ. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. ગુજરાતની વાત કરવામાં આવે તો અહીં બાજરો અને બાજરી બંને ધાન્યની ખેતી મોટા પ્રમાણમાં થાય છે, જે ધાન્ય ખોરાકના ઉપયોગ લેવામાં આવે છે. જો કે આ ખેડૂતોથી અલગ ખેતી કરીને ધાનેરા તાલુકાના થાવર ગામના ખેડૂત જેતાભાઈ પટેલે પોતાના ખેતરમાં શિયાળા ઋતુમાં અમેરિકન બાજરીની ખેતી કરીને સફળતા મેળવી છે. જે પ્રમાણે યુગ આગળ વધી રહ્યો છે તેની સાથે ખેતીમાં પણ અનેક સંશોધન થઈ રહ્યા છે. આ જ રીતે ખેડૂત જેતાભાઈના પરિવારે અમેરિકન બાજરી વિશે માહિતી મેળવી પોતાના ખેતરમાં વાવણી કરી હતી. ધાનેરા તાલુકાના ખેડૂતો માટે અમેરિકન બાજરીનું વાવેતર નવી ખેતીનો સંદેશ આપી રહ્યું છે, જેને લઈ અમેરિકન બાજરી જોવા માટે ખેડૂતો જેતાભાઈના ખેતરની મુલાકાત લઈ રહ્યા છે. પ્રગતિશીલ ખેડૂતોનું માનીએ તો અમેરિકન બાજરીનું વાવેતર સફળ માની શકાય, કારણ કે અમેરિકન બાજરીની માંગ અમેરિકા દેશમાં વધારે છે. કારણ કે આ બાજરી દવા બનાવવા માટે ઉપયોગી સાબિત થઈ રહી છે, જેના થકી ખેડૂતોને પણ આર્થિક ફાયદો થઈ શકે છે. આ થાવર જેતાભાઈ રાવતા અને નગાભાઈ રાવતા એમના ખેતરમાં વાવેતર કર્યું છે, અને જગદીશભાઈએ રાજસ્થાનમાં સંપર્ક કરી અને બાજરી આ વિદેશમાં બાજરી થાય બહુ બાજરી લાવી છે. 1,050 રૂપિયાનો સરકારનો ભાવ છે. સરકાર આપણા પૈકી માલ લઈ આવવા અને વીઘે 7-8 બોરી બાજરી થાય. 90 દિવસે પાકે, રાડ હોય તો 120 દિવસે પાકે, અને આ ઓછે પાણીએ વાવેતર પાકે. અને અણને કોઈ રોગ પણ નથી આવતો, કોઈ ભૂંડ પણ નથી ખાતું, કોઈ અત્રો મેલો મને પડ્યો પણ અણમાં કોઈ મેલો હાલમાં નથી. અને બાજરીમાં અમન ભળવા પ્રમાણમાં એમ રો, અને શિયાળામાં સારું મારું ઉત્પાદન આવશે. પાનો ઢોરરે ખાવા માટે કોઈ નથી. આ હેક બાજરી, હેક બાજરી પણ ખારી બાજરી લાગે એમ.
શું કામે આવે બાજરી? આ દવા રૂપમાં થાય બાજરી, અને વિદેશ વાળા લે, વિદેશમાં શું કામે થાય? દવા રૂપમાં થાય. અને 90 દાડે પાકે, અને વિઘામાં કમસે કમ 6-8 બોરી બારી થાય, અને ઝડપી પાકે, અને 1000 ભાવ નક્કી કરેલો હોય, અને ઉત્પાદન સારો આવે. બરાબર. કેત પ્રેરણા મળી આવી બાજરી? આ બાજરી ઓનલાઈન કરવી પડે, ઓનલાઈન કરીને ઓનલાઈન નોંધાવણી કરે, અને સરકાર બાજરી ડાયરેક્ટ લઈ રહી, અને કોઈને કોન્ટ્રાક્ટ બાજરી લેવી હોય તો દેવાભાઈ માદેવાભાઈ સંપર્ક કરવો. શું કામે આવે આ બાજરી? બાજરી દેવામાં જાય. હા, પાવડર વિદેશમાં જાય. ધાનેરા તાલુકામાં મોટા ભાગે ખેડૂતો શિયાળા ઋતુમાં ઘઉં, રાયડા, એરંડા સહિતની મુખ્ય ખેતી કરે છે, તો બીજી તરફ ખેતરમાં પાક તૈયાર થાય તેની સાથે પાકના ભાવ પણ ઘટી જાય છે. અનેક સમસ્યા સાથે ખેડૂતો ખેતીને આગળ ધપાવી રહ્યા છે. આવા સમયે જેતાભાઈ નવી ખેતી તરીકે અમેરિકન બાજરીનું વાવેતર કર્યું છે, જે અમેરિકન બાજરીના વાવેતરમાં ખર્ચ થતો નથી, સાથે ઓછા પાણીએ અમેરિકન બાજરી તૈયાર થઈ જાય છે. અને બીજો જરૂરી ફાયદો, અમેરિકન બાજરી ખેતરમાં તૈયાર થાય તેની સાથે તેના ભાવ અને ખરીદી થઈ જાય છે, અને ઉપજ પણ વધારે મળે છે. આ બાજરી જગદીશભાઈએ કોન્ટેક્ટ કરીને લાવેલી છે, અને અમેરિકન બાજરી કહે છે. ભાવ 1050 નક્કી કરીને લાવેલી છે. આ બાજરીમાં ખર્ચો 0 કહેવાય. ઓલી તે શિયાળુ સિઝનમાં ખર્ચો કરો, એમાં અડગળ ખર્ચો કોઈ બચતું નથી. અને આ બાજરી રાયડા કરતી 1.5 બમણી થાય. બરાબર. અને કોન્ટેક પદ્ધતિ છે, આમાં જીવાત પણ પડતી નથી. આ મેલામાં રાયડો ખાઈ ગયું મેલો, પણ આ બાજરીમાં મચ્છર પણ ઉડતું નથી. એટલે આ બાજરી ખેડૂતને પોષાય, ભવરાય, અને બિલકુલ ઓછા પાણીએ પાકે. બરાબર. એટલે ખેડૂતના હિતમાં છે આ વાવણી કરવી જોઈએ. બરાબર. હા, શું ભાવ? ભાવ 1050 નક્કી કરીને વાવી લઈએ, કોન્ટેક પદ્ધતિ. અને આ જે હેવો બિયાણ હાઇબ્રિડ નથી, ઓર્ગોનિક હાઇબ્રિડ નથી. શું કામ આવે બાજરી? આ દવામાં આવે. આ પહેલી અનુભવ હે કે અમે પહેલી ફેર વાવણી કરીએ, દવામાં આવે હે, ખાવામાં વપરાય કે એ માહિતી નથી. અને એ માહિતી અમને હોમેવાળા બિયાણ આવ્યું એને આવી નથી. કેટલી વાવી છે, કેટલી ઉપજ લેશો તમે? આ બાજરી રાયડા કરતી ડબલ, એટલે રાયડો વીઘે 5 બોરી થાય તો 8-10 બોરી આ થાય. અને રાયડો 900 રૂપિયા આજ બજાર ભાવે, તો બાજરી 1050 ફાઇનલ નક્કી કરીને વાવી લઈએ. એટલે ખેડૂતને વળતર સારું જ મળે, અને વાવણી કરાય ઓછા પોણી. 3 આ બાજરી પાકી જાય. રાયડો 5-6 લે, દરેક આ બાજરી 3 પાકી જાય. એટલે ફાયદાકારક હોય ખેડૂત માટે. અમે વાવી જ જોઈએ. આ પહેલી અમે વાવીએ, સારો તો ઉતારો દેશે, બધે વાવશે. અને શિયાળુ રાયડાની ખેતી કરશે જ ને. ધાનેરા તાલુકાના થાવર ગામમાં પ્રથમવાર અમેરિકન બાજરી તરીકે ઓળખાતી બાજરીનું વાવેતર થયું છે. જો અમેરિકન બાજરીના વાવેતરમાં ખેડૂતોને આર્થિક ફાયદો થાય તો પાણીની સમસ્યા સામે ખેતી સફળ માની શકાય. ન્યૂઝ બુલેટિન પૂરો કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. જિલ્લામાં 15.35 લાખ પશુઓને ખરવા મોવાસાની અપાઈ રસી. સરહદી વિસ્તારમાં ખરવાથી અનેક પશુઓના મોત થતા હાથ ધરાયું રસીકરણ. પાલનપુર પાલિકા દ્વારા છેલ્લા 1 વર્ષમાં 15.67 કરોડની કરાઈ વસૂલાત. શહેરમાં હજુ પણ મિલકત ધારકોનું 15 કરોડ ઉપરાંત પાલિકાના ચોપડે બાકી. રેલવે સ્ટેશન ખાતે 26 ફેબ્રુઆરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરશે વર્ચ્યુઅલ શિલાન્યાસ. રાજ્યના અન્ય રેલવે સ્ટેશનોની સાથે ગિરડી રેલવે સ્ટેશનનો પુનઃવિકાસ યોજના અંતર્ગત શિલાન્યાસ. ધાનેરા તાલુકાના થાવર ગામના ખેડૂતે અમેરિકન બાજરીનું કર્યું વાવેતર. દવાના ઉપયોગમાં આવવાના કારણે અમેરિકામાં છે માંગ. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.